હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ બાજરીના લોટની રાબ બનાવશું. આ રાબ પીવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને એને બનાવવી ખૂબ જ સરળ છે. એકદમ ઓછા સમયની અંદર આ રાબ બની જાય છે. શિયાળામાં આ રાબ આપણને ઠંડીથી રક્ષણ આપે છે, તો આપણે રોજ સવારે એને ચોક્કસ પીવી જોઈએ. તો ચલો આ રાબને બનાવવાનું શરૂ કરીએ. ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે, જેની અંદર આપણે 2 મોટી ચમચી જેટલું ઘી નાખશું. અહીંયા મેં મેઝરિંગ સ્પૂનનો જ યુઝ કર્યો છે, જેથી તમને સાચા મેઝરમેન્ટનો ખ્યાલ આવી શકે અને તમે પણ એને તમારા ઘરે બનાવી શકો. તો હવે આ ઘીને આપણે મેલ્ટ થવા દઈશું. ઘી મેલ્ટ થઈ જાય પછી આપણે આની અંદર 3.5 મોટી ચમચી જેટલો બાજરીનો લોટ નાખીશું. મેઝરિંગ સ્પૂનનો જ યુઝ કરીને મેં લોટ પણ લીધો છે 3.5 ટેબલ સ્પૂન જેટલો, અને આને આપણે ઘીમાં સારી રીતે શેકાવા દઈશું. તમે જોઈ શકો છો કે લોટ સરસ રીતે શેકાઈ ગયો છે અને એનો કલર પણ બદલાઈ ગયો છે. આટલા લોટને શેકાવવામાં મને 1 મિનિટ જેટલો સમય લાગ્યો છે. સતત હલાવતા રહીને આપણે લોટ શેકવાનો છે. હવે આપણે આની અંદર 2 કપ જેટલું પાણી નાખીશું અને બીજી બાજુ આપણે આ રીતે ચમચાથી મિક્સ કરતું જવાનું છે, જેથી એમાં ગાંઠ ના રહે. આ નોર્મલ સાદું પાણી જ મેં લીધું છે. સારી રીતે આપણે આને મિક્સ કરી લઈશું અને હવે આપણે આની અંદર 2.5 મોટી ચમચી જેટલો દેશી ગોળ એડ કરીશું. 2.5 ટેબલ સ્પૂન જેટલો દેશી ગોળ છે. જો તમે વ્હાઈટ ગોળ લેતા હોય તો તમારે થોડોક વધારે લેવાનો છે. દેશી ગોળની મીઠાશ વધારે હોય છે એટલે મેં આટલો જ લીધો છે. 1.5 ચમચી જેટલો મેં સૂંઠ પાવડર લીધો છે. તજ, લવિંગ અને કાળા મરીનો પાવડર લીધો છે. મેં નાના ખાંડી દસ્તામાં મેં એને વાટીને પાવડર કર્યો છે. એની અંદર મેં 2 નંગ જેટલા લવિંગ, 3 કાળા મરી અને 1/4 ઇંચનો આ રીતનો તજનો ટુકડો લીધો છે, એકદમ નાનો. હવે આપણે સારી રીતે આને ઉકળવા દઈશું, જેથી એ ગાઢું થઈ જાય. આ રાબને મેં 2 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકાળી છે અને હવે થોડીક ગાઢી થઈ ગઈ છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક બાઉલમાં કાઢીને આપણે આને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં આ રીતની મીડિયમ કન્સિસ્ટન્સી રાખી છે. એકદમ વધારે પતલી કે એકદમ વધારે ગાઢી રાબ નથી બનાવવાની. સહેજ ઠંડી થશે પછી એ થોડીક ગાઢી થશે. કાળા મરી, તજ અને લવિંગ તમે આખા નાખો, એના બદલે જો આ રીતે પાવડર કરીને નાખશો તો એનો વેસ્ટ પણ નહીં થાય અને સરસ ટેસ્ટ પણ મળી જશે રાબને. જો તમે એકવાર ગાઢીની યુઝ કરવા માંગો તો પણ કરી શકો છો. અહીંયા હું એમનેમ સર્વ કરું છું. ફ્રેન્ડ્સ, આપણી બાજરીના લોટની રાબ બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.